હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. બરાબર છે ને? હા માતાજી, અવાજ આવે છે અને સ્ક્રીન પણ દેખાય તમારી. ઓકે. તો સ્વાગત છે તમારું બધાનું શ્રી શ્રી રાધા ગોવિંદના ટેમ્પલ ઇસ્કોન નંતુર તરફથી. મને ખૂબ ખૂબ આનંદ થાય છે તમને બધાનું આવકારતા કે ભક્તિ સદાચારના ક્લાસમાં આજે આપણે મળી રહ્યા છીએ. આજે આપણું પહેલું સેશન છે. તો હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, ભક્તિ સદાચાર નું જે આપણું ગ્રુપ હતું ને એની અંદર આ લિંક આવી છે? ભક્તિ સદાચારના ગ્રુપમાં હા, શેર તો થઈ જ છે. તો તમે જે અમારા લેડીઝ ગ્રુપમાં મૂક્યું ને એમાંથી હું જોઈન થઈ. ભક્તિ સદાચારના ગ્રુપમાં મને નથી આવી. હું એ ગ્રુપમાં એડ જ હતી. અચ્છા, હું ચેક કરી લઉં. 2 મિનિટ આપણે જોઈ લઈએ. ન હોય તો હમણાં લિંક શેર કરી દઈએ. કારણ કે માતાજી મને એવું છે કે મારામાં નથી આવી તો બીજા કોઈનામાં આવી હશે કે કેમ. આપણા લેડીઝ ગ્રુપમાં આવી હતી એટલે એમાંથી જોઈન થઈ છું. ઓકે, હું જોઈ લઉં. 2 મિનિટ. જી માતાજી. હરે કૃષ્ણ છે જો માતાજી, મેં જોયું અત્યારે. ઓકે માતાજી, તો હું એ ગ્રુપમાં એડ તો થઈ હતી. તમે મને મોકલું તો મને હજી નથી પડ્યું એમાં. બરાબર, ખબર નહીં હવે, કેમ કે કોમ્યુનિટીમાં આપણે જનરલી શેર કરતા હોય છે મેસેજ, એટલે ગ્રુપમાં થઈ ગયેલો તો છે જ તે. અને મારે જેટલા ગ્રુપ છે બધા ગ્રુપમાં છે જ કન્વે થયેલો. ઓકે માતાજી. હવે બરાબર છે ને? ઓલો ઊંધો હતો નહીં? સારું, ચલો આપણે ચાલુ કરીએ. તો તમે બધાએ છે લેવલ 1 કમ્પ્લીટ કર્યું એકદમ આનંદ, ઉત્સાહ અને ધૈર્યથી, અને બધા ક્વિઝ પણ એના કમ્પ્લીટ કર્યા. તો એ બદલ તમને બધાને કોંગ્રેચ્યુલેશન. અને તમે બધા હજી લેવલ 2 ભક્તિ સદાચાર માટે જોઈન થયા એના માટે તમારો બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. કે લેવલ 1 માં કેવું હોય કે આપણે કેટલાય લોકો રજીસ્ટ્રેશન કરાવતા હોય અને 1-2 દિવસ 3 અધ્યાય થાય ને ત્યાં એમાંથી લેફ્ટ થઈ જતા હોય. તો કોઈ એમ કન્ટિન્યુ ટકી રહેતા ન હોય. તો તમે બધા ટકી રહ્યા અને ભક્તિ સદાચાર શીખવા માટે પણ અહીં આવ્યા. તો એ આપણી સુકૃતિ કહેવાય કે આપણે કેટલી સુકૃતિ હોય ને ત્યારે આપણે કૃષ્ણ ભક્તિ પામીએ. અને એ સુકૃતિથી તમે અહીંયા સદાચાર શીખવા માટે આવ્યા છીએ. તો હું પેલા મારું ઇન્ટ્રોડક્શન આપું. આમ તો કઈ આપવા જેવું નથી, પણ હું ડોક્ટર દીપ્તિ કોસિયા અને કોલેજમાં પ્રોફેસર છું અને શ્રી શ્રી રાધા ગોવિંદના ટેમ્પલ નંતુર સાથે 2 વર્ષથી જોડાયેલી છું. રાધા ગોવિંદજીની સેવામાં અવિરત આપણે લાગેલા છીએ. અને મારું સૌભાગ્ય છે કે તમારી સેવા કરવાનો મને મોકો મળ્યો. અને હું મારાથી બનશે એટલા તમારા પ્રશ્નો સોલ્વ કરવાનો પ્રયત્ન કરીશ. અને આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણી આ જર્ની છે એ સુખરૂપ નીવડે અને આપણો જ્ઞાન યજ્ઞ છે એમાંથી આપણને થોડું ઘણું કઈ જ્ઞાન અર્જિત કરીએ. તો ભક્તિ સદાચારના કોર્સમાં કેવું હોય કે છે ને, આમ ભક્તિ લેવલ 2 જ કહેવાય. આપણે જે પ્રી ભક્તિ શાસ્ત્રી છે ને એના સમકક્ષ કોર્સ છે. આપણે વૈષ્ણવ સદાચાર શીખવાના હોય છે કે કેવી રીતે બોલવું, ચાલવું, બેસવું, ભક્તો સાથે કેમ વર્તન કરવું, મંદિરમાં કેમ જવું. તો એ બધું શીખવા માટે આ કોર્સ છે વૈષ્ણવ. આપણે તિલક કરી દીધું, માલા કંઠી માળા પહેરી લીધી અને જપા કરી લીધા એટલે આપણે વૈષ્ણવ કહેવા માંડીએ, બરાબર? પણ એવા વૈષ્ણવ નું હોય. વૈષ્ણવ કેવા હોય તો એ આપણા આચરણથી જ ખબર પડી જાય. તો એ શીખવા માટેનો આ કોર્સ છે. આ કોર્સમાં કોઈ એવું એસાઇનમેન્ટ નથી હોતું અને કોઈ પણ પ્રકારના ક્વિઝ કરવાના નથી હોતા. ખાલી આપણે 1 માળા રોજની કરવાની હોય છે.
બસ એટલું તો આપણે કરતા જ હોય. લેવલ 1 માં જનરલી આપણે 1 માળા કરાવતા હોય છીએ, બરાબર? તો 1 માળા કરવાની, બસ બીજું કઈ નથી કરવાનું હતું. તો એમ આપણે થોડુંક રિલેક્સેશન છે આ કોર્સમાં. તો હવે આપણે શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ અને મંગળતાને આવકારીએ ને મંગળાચરણથી આજનો જે અધ્યાય છે, સેશન પહેલું છે, કે જે ઇન્ટ્રોડક્ટરી છે અને ભેગો અધ્યાય પણ છે. કેમ કે આમાં ઇન્ટ્રોડક્શનમાં બહુ વધારે કઈ છે નહીં, કે આપણે શીખી લીધું કે એમાં કઈ કરવાનું નથી એસાઇનમેન્ટ કે ક્વિઝ. એટલે આપણે મંગળાચરણથી શરૂઆત કરીએ. ओम अज्ञानं तिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुतापदकमलं श्रीगुरो वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च। हे कृष्णा करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कान्त राधाकान्त नमस्तुते। तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमो। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्णा। श्रील प्रभुपाद की जय। हरे कृष्ण। जय पताका स्वामी, जय पताका स्वामी जी महाराज की। नाम निष्ठादास प्रभु की जय। अनंत कोटि वैष्णव वृंद की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी निति नामिने। नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देश तारिणे। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण। ग्रंथराज श्रीमद् भागवतम भगवत गीता की जय। हरे कृष्ण। हरे कृष्ण सर्वे ने। हरे कृष्ण। हरे कृष्ण। हरे कृष्ण। हरे कृष्ण माताजी। अल्पा जी, अमरीश प्रभु, अशिता माता जी, हेतल माता जी, जतिन प्रभु, मकवाणा जल्पा माता जी, मोना माता जी। हरे कृष्ण सर्वे ने। हरे कृष्ण। तो હવે આપણે આજનો અધ્યાય સ્ટાર્ટ કરીએ. ઓકે, દેખાય છે? સ્ક્રીન સ્લાઇડ વિઝિબલ છે? હા માતાજી. બરાબર. કોનો ફોટો છે આ? ચલો કોણ કહેશે? હવે તો એકદમ ઈઝી ક્વેશ્ચન છે. એસી ભક્તિ વેદાંત સ્વામી શ્રીલ પ્રભુપાદજી. બરાબર, સરસ. જો કેટલા સરસ એમને વસ્ત્ર પહેર્યા છે, તિલક કર્યું છે, કંઠમાળા, હાથમાં બીડબેગ. બરાબર. તો આ જ વૈષ્ણવ છે, વૈષ્ણવ સદાચાર. આમની પાસેથી શીખવાના છે. અને આપણો જે પાઠ્યક્રમ છે, અભ્યાસક્રમ, એમના આદેશોને આધારે, ઉપદેશોના આધારે ડિઝાઇન કરેલો છે. તો એ છે આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવનામૃત સંઘના સ્થાપક આચાર્ય એસી ભક્તિ વેદાંત સ્વામી શીલ પ્રભુપાદ. હવે પહેલો આપણો અધ્યાય છે આજનો, વૈષ્ણવ સંસ્કૃતિના સિદ્ધાંતો અને ઉપયોગિતા. કે કયા કયા સિદ્ધાંતો છે અને આપણે એ શીખી તો એનો ઉપયોગ શું થાય, એ આજના આપણા અધ્યાયમાં શીખવાનું છે.
હરે કૃષ્ણ. તો વૈષ્ણવ સંસ્કૃતિ શું છે? તો શીલ પ્રભુપાદજી છે એમને સંસ્કૃતિ શબ્દનો ઉપયોગ 7000 વખત કર્યો છે. વૈદિક સંસ્કૃતિ 1700 વખત, આધ્યાત્મિક સંસ્કૃતિ 500, બ્રાહ્મણ સંબંધી સંસ્કૃતિ 430 અને ભક્તિ સંપ્રદાય 190 અને વૈષ્ણવ સંસ્કૃતિ 900. આપણને તો કેવું હોય, આપણને 3-4 સદાચારની ખબર હોય કે આવી રીતે પગે લાગવાનું, કે આમ તિલક કરવાનું, આમ જપા કરવાના, પણ ટોટલ જે છે સંખ્યા 7000 છે. અને એ આપણે ધીમે ધીમે આ અભ્યાસક્રમમાં શીખશું. હવે વૈષ્ણવ સંસ્કૃતિ શું છે? તો સંસ્કૃતિ એ લેટિન શબ્દ કોલેર ઉપરથી આવેલો શબ્દ છે. એનું લેટિન છે કોલેર. ને સંસ્કૃતિની પરિભાષા કે જીવનનો માર્ગ શું છે? કૃષ્ણ ભાવનામૃત. અને ખાસ કરીને સામાન્ય રિવાજો અને માન્યતાઓ તો કેવું કે આપણે મંગળા આરતી કરવાની, તુલસી આરતી, નરસિંહ આરતી, જપા કરવાના, મંદિરે જવાનું, કીર્તન કરવાનું, એ બધું. અને લોકોના ચોક્કસ જૂથ. તો કયું જૂથ? વૈષ્ણવોનું જૂથ. કે આપણે બધાય વૈષ્ણવોનું જૂથ. કઈ રીતે કરવાનું અને જીવનનો વિશ્વાસ રાખી અને આપણે શીખવાનું. એક વિશિષ્ટ સમુદાય છીએ આપણે, અને આપણા જીવનનો માર્ગ હોય એ કઈ રીતે છે એ શીખવાનું જે છે એ વૈષ્ણવ સંસ્કૃતિ છે. તો વૈષ્ણવ સંસ્કૃતિ વિશે પ્રભુપાદજી શું કહે છે? કે મારો જન્મ એક વૈષ્ણવ પરિવારમાં થયો છે. મારા પિતા એક મહાન વૈષ્ણવ હતા. ખબર છે ને, ગોર મોહન ડે. એમના પિતા મહાન વૈષ્ણવ ભક્ત હતા. અને આપણે કેટલી વાર સ્ટોરી પણ સાંભળેલી કે જગન્નાથજીની રથયાત્રા નીકળે તો પ્રભુપાદજી નાનકડા હોય છે તો એ કહે કે મારે પણ રથ બનાવવો છે. તો એમના પિતાજી એમને સરસ મજાનો રથ બનાવી આપે છે. અને પછી એમની નાનકડી શેરીમાં એમાં જગન્નાથજીને બિરાજમાન કરે છે અને રથયાત્રા કાઢે છે. તો કહેવાનું એમ કે નાનપણથી જ પ્રભુપાદજીમાં વૈષ્ણવોના જે હોય સદાચાર, સિદ્ધાંતો અને ભક્તિ એનું સિંચન થયેલું. એટલે હું જન્મથી જ વૈષ્ણવ સંસ્કૃતિમાં છું. જો પ્રભુપાદજી જ કહે છે કે જન્મથી જ વૈષ્ણવ પરિવાર જ વૈષ્ણવ છે. જ્યારે માતાના ગર્ભમાં હોય ત્યારે જ વૈષ્ણવ અને જે આ સદાચાર હોય એ એમના વણાઈ ગયા હોય. તો આપણો આ અભ્યાસક્રમ છે એનું લક્ષ્ય શું છે? તો કે આપણે આ શીખીએ છીએ એનાથી ફાયદો શું થશે આપણને, અને શું કામ આપણે શીખીએ છીએ? તો કે શીલ પ્રભુપાદ દ્વારા પ્રસ્તુત ઉપદેશો અનુસાર સમસ્ત ઇસ્કોન સમુદાયમાં વૈષ્ણવ જીવનશૈલીના પાયાઓ કેળવવા માટે. આપણો આખો જે ઇસ્કોન સમુદાય છે એ બધા વૈષ્ણવ જીવનશૈલીના પાસાઓ કેવા હોવા જોઈએ શીખવા માટે. કે આપણે કેટલી વાર છે તિલક કરી લઈ, કંઠી ધારણ કરી લઈએ, અને સરસ મજાના પ્રભુજી હોય તો ધોતી કુર્તા પહેરે અને માતાજી હોય તો સાડી પહેરે. પણ જ્યારે કોક સાથે કઈક ટસર થાય અથવા તો કઈક અણગમતું થાય તો જે પછી મોઢામાંથી નીકળતા શબ્દો હોય તો એનાથી આપણી પહેચાન થઈ જાય, ખબર પડી જાય કે આ તો ખોટે ખોટા તિલક કરે છે. આ સામે વાળું પાત્ર હોય ને હાસી ઉડાવે કે આ તો તિલક કરે છે, ધોતી પહેરે છે, પણ છે તો કાંઈ નહીં. તો આવું ન થાય આપણા સાથે. એટલા માટે આપણે વૈષ્ણવ સદાચાર શીખવા જોઈએ. અને જેમ જેમ સદાચાર શીખીએ ને એમ કૃષ્ણ ભક્તિ આપણી દઢ થાય. ધીમે ધીમે કૃષ્ણ તરફ આગળ જવાનો રસ્તો આપણને મળે અને આપણા હૃદયમાં કૃષ્ણ ભક્તિ છે એ પ્રગટે. તો સદાચાર શીખવા ઘણા જરૂરી છે. હવે વૈષ્ણવ સંસ્કૃતિ અભ્યાસક્રમ, તો એમાં આપણે શું શું શીખશું? તો આજે આપણે પહેલું ચેપ્ટર છે સિદ્ધાંત અને ઉપયોગ, બરાબર? તો એ આજે જોઈ લેશું. પછી છે વિધિસર સ્થળો, એટલે કે મંદિરમાં જઈએ તો કઈ રીતે આપણે બિહેવ કરવાનું, કઈ રીતે પ્રણામ કરવાના, કેવી રીતે જવાનું, એ બધું આપણે શીખીએ. શું નહીં કરવાનું એ પણ આપણે શીખવાનું છે, બરાબર? આપણે કેટલી વાર ધામમાં જાય ને તીર્થ સ્થળે તો આપણે અજાણતા પણ તીર્થનો અપરાધ કરતા હોય તો એને ધામ અપરાધ કહેવાય. તો એ અપરાધ આપણાથી ન થાય જો આપણને જ્ઞાન હોય તો. આપણે કેટલી વાર વૃંદાવન જાય, મથુરા જાય તો ભૂલથી પણ આપણે કઈક એના વિશે બોલી જઈએ જે આપણે ન બોલવું જોઈએ. પણ આપણને ખબર જ નથી તો આપણે બોલી જ જઈશું, બરાબર? પણ આપણને ખબર પડશે તો આપણે એ નહીં બોલીએ અને એ આપણે ધામ અપરાધમાંથી બચી જાશું. પછી નેક્સ્ટ છે વૈષ્ણવ ચોખ્ખાઈ.
તો આપણે નાઈ લીધું, તિલક કરી લીધું, સરસ સ્વચ્છ કપડાં પહેરી લીધા એટલે શુદ્ધ થઈ ગયા એવી ચોખ્ખાઈ નહીં. બાહ્ય અને આભ્યંતર બે પ્રકારની ચોખ્ખાઈ હોય. સૂચિ આપણે કે ને બાહ્ય સૂચિ અને આભ્યંતર. તો બાહ્ય તો બધા હોય, એકદમ ચોખ્ખા દેખાતા હોય, આપણને એમ લાગે વાહ કેટલો સરસ રૂડો રૂપાળો છે, પણ અંદરથી કેટલી એની ખરાબ માનસિક સ્થિતિ હોય કે મનોભાવના હોય, તો આપણામાં એ માનની શુદ્ધિ થાય એના માટે પણ આપણે વૈષ્ણવ સદાચાર શીખવા જોઈએ. પછી છે પ્રસાદ સેવા, પ્રસાદમ. જો કેટલું અગત્યનું છે પ્રસાદ, ખબર છે ને, પ્રસાદ પ્રભુના સાક્ષાત દર્શન. તો એ પ્રસાદ આપણે કઈ રીતે બનાવવાનો, રસોડામાં કઈ રીતે વર્તન કરવું જોઈએ, કેવી ચોખ્ખાઈ રાખવી જોઈએ, અને પ્રસાદ ગ્રહણ કરતા સમયે કેવો ભાવ હોવો જોઈએ, ભગવાનને પ્રસાદ અર્પણ કરીએ ત્યારે કેવો ભાવ હોવો જોઈએ, એ બધું આપણે શીખવાનું છે. એનું ખાસ એક જ ચેપ્ટર આખું સેશન છે એક સ્પેશિયલ. આપણે કેટલી વાર કેવું હોય, થાળીમાં પ્રસાદ લઈ લીધો, ભગવાનને ભોગ લઈ લીધો, ભગવાનને ભોગ અર્પણ કરી દીધો, 2-3 મિનિટ ટીન કરી અને ત્યાં રાખી દીધો ને લઈ લીધો, તો ભગવાનને ભોગ અર્પણ થઈ ગયો નહીં. એવું ન હોય. ભગવાનને સરસ મજાની આપણે પ્રાર્થના કરવી પડે કે ભગવાન તમે મારું ભોજન સ્વીકાર કરો, અને પછી ભગવાનનો જે ભોગ ધરાવ્યો હોય એ પ્રસાદ થઈ જાય અને આપણે એ પ્રસાદ ગ્રહણ કરીએ. જો પ્રસાદ ગ્રહણ કરવામાં આપણે કેટલાય કેવા હોય, આમાં મીઠું નથી, આમાં તીખું છે, આ મોડું છે, આ આવું છે, કેટલાય પ્રકારના ફોલ્ટ ગોતતા હોય કે પત્નીએ કે મમ્મીએ બનાવેલું હોય પ્રસાદ. તો પણ એવું ન કરવું જોઈએ કે ભગવાન છે, દેવોના દેવ છે, જે કે વૈકુંઠ આટલા બધા અધિપતિ, એને ખાઈ લીધું અને તમે એમાં ફોલ્ટ ગોતો છો, તો એ આપણે વૈષ્ણવ કહેવાય ન કહેવાય. તો એવું આપણે ન થવું જોઈએ. પછી વૈષ્ણવ પોશાક, તો વૈષ્ણવના પરિધાન કેવા હોવા જોઈએ. કેટલાય લોકો હોય જીન્સ પહેરીને મંદિરે જતા રહે, તો એવું ન ચાલે. આપણે વ્યવસ્થિત છે, આપણા વૈદિક પોશાક કીધા છે. પ્રભુજી હોય તો ધોતી કુર્તો અને માતાજી હોય તો સાડી, સરસ તિલક કરે, એકદમ વ્યવસ્થિત, ગળામાં કંઠી માળા અને એવો પોશાક ધારણ કરી અને આપણે મંદિરે જવું જોઈએ. અને ઘરમાં પણ આપણે એકદમ સ્વચ્છ અને વ્યવસ્થિત પોશાક ધારણ કરવા જોઈએ. પછી વિધિસર મંડળ, તો ભક્તોનો સાથ. આપણે ઇસ્કોનમાં છે ને પ્રભુપાદે એસોસિએશન ઉપર બહુ જ ભાર મૂકેલો છે કે જો આપણે ભક્તિમાં તો જ ટકી શકીએ, જો આપણને ભક્તોનું એસોસિએશન મળે, મને તમારું એસોસિએશન મળે અને તમને મારું પડે, તો આપણે આ છે ધીમે ધીમે જર્ની કરી શકીએ અને તો જ આપણે ભક્તિમાં ટકી શકીએ. તો એક ભક્તે બીજા ભક્ત સાથે કેવી રીતે વ્યવહાર કરવાનો, એક ભક્ત હોય એટલે ભક્ત સાથે કેમ વ્યવહાર કરવાનો, પ્રભુજીએ માતાજી સાથે કેવો વ્યવહાર કરવાનો, માતાજીએ પ્રભુજી સાથે કેવો વ્યવહાર કરવાનો, એ બધું જ આપણે આ અધ્યાયમાં શીખવાનું છે. અને એક છે ક્ષમા. તો જો ક્ષમા છે ને એ ખૂબ અગત્યની છે. આપણે ભક્તિમાં આપણે કેટલી વખત નાના નાના વૈષ્ણવ અપરાધ થઈ જતા હોય છે. આપણે જે 10 મેઇન વૈષ્ણવ અપરાધ છે એનાથી તો બચવાનું જ છે, અને એ અપરાધ કોઈનાથી થઈ ગયો અને ક્ષમા માંગવા આવે તો આપણે ક્ષમા કરતા પણ આવડવું જોઈએ. કે ને કે ક્ષમા એ તો એકદમ આમ હૃદયમાં જ હોય. કેટલાય એમ કે મને કોઈ આમ કહી દીધું ને તો મારા મનમાં કેટલાય દિવસ સુધી ચાલે છે, હું ભૂલી જ નથી શકતો. તો એવું નહીં હોવું જોઈએ. આપણે તરત ભૂલી જવાનું, ચાલે, ભગવાન બધાના હૃદયમાં છે, એના હૃદયમાં છે, આપણા હૃદયમાં છે, અને જીવ માત્રથી ભૂલ થઈ જતી હોય તો આપણે એને ક્ષમા કરવાની ભાવના હોવી જોઈએ. આપણે જગાઈ મધાઈની ઘટના છે એ બધાને ખબર હશે, બરાબર ને? ખબર છે ને? કોને ખબર છે જગાઈ મધાઈની કહાની? કાલે જ નિત્યાનંદ ત્રયોદશી હતી ને, તો બધાને તો આઈ થિંક ખબર જ હશે, બરાબર ને? હરે કૃષ્ણ. કોઈ કહેશે, શેર કરશે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. બધા રાહ જોવે છે કોણ બોલે એકબીજાને. વાંધો નહીં. કાલે આપણે અલ્પા માતાજીનું પણ જોયું હતું. આપણે જે એટેન્ડ કર્યું હોય સાંજે 8, 8:30, એમાં અલ્પા માતાજીએ પણ સરસ રીતે જગાઈ માતાજીની વાત કરી હતી કે એ લોકો વૈષ્ણવ અપરાધ બરાબર, શોર્ટમાં કયો તમે. હા, એટલે નિત્યાનંદ પ્રભુજીને ગમે એમનું બોલતા હતા તો ચૈતન્ય મહાપ્રભુજી એને સીધું મારવા ધસી ગયા હતા. સુદર્શન ચક્રનું આહવાન કર્યું હતું અને નિત્યાનંદ પ્રભુજી એમને રોક્યા હતા અને એમનો ઉદ્ધાર કરાવડાયો હતો જગાઈ માતાજીને. લગભગ અત્યારના બધા તો કેટલી રિપીટર એમનામાં ક્ષમા ભાવના ખબર જ છે. હા, એટલે જ મેં તમારી પાસે પ્રભુજી જયારે કીધું બલરામ કોણ. સ્વરૂપમાં હતા ત્યારે એ
વસ્તુનું શું કરી નાખે છે. પણ જયારે નિત્યાનંદ પ્રભુ સ્વરૂપે હતા એમણે ક્ષમાનું ત્યાં પ્રદર્શન કર્યું, એટલે મીન્સ કે એમણે ક્ષમા કરાવડાયો છે. બરાબર બરાબર, કે જે ખાલી એક હળ થી આમ કરે તો યમુનાજી નજીક આવી જાય અને જે જળ હળથી આમ મારે પૃથ્વી ઉપર તો હસ્તિનાપુર છે એ આખું ડોલવા માંડે. એવા બલરામજી છે એ આને જગાઈ મધાઈને એમ કે છે પ્લીઝ એકવાર તો હરે કૃષ્ણ બોલો, પ્લીઝ એકવાર હરે કૃષ્ણ બોલો. અને એ જયારે મારે છે અને ચૈતન્ય મહાપ્રભુ સુદર્શન નું આહવાન કરે છે તો ત્યારે નિત્યાનંદ પ્રભુ ના પાડે છે, નહીં પ્રભુ આમને ક્ષમા કરી દો, તમે કેટલાક ને મારશો, અહીં તો બધા આવા જ છે. તો એ આ ક્ષમાનો ગુણ આપણે નિત્યાનંદ પ્રભુ પાસેથી શીખવાનો છે. આપણા ગુરુઓના ગુરુ આદિ ગુરુ છે. અને કાલે જ આપણે એની ત્રયોદશી એમનો પ્રાગટ્ય ઉત્સવ ઉજવ્યો, સરસ મજાનો એમનો આપણા મંદિરમાં ઉત્સવ હતો. તો બધા એમાં ભાગ લીધો હશે. હરે કૃષ્ણ. હવે નેક્સ્ટ છે વર્ગખંડમાં ધોરણો વિશે પ્રભુપાદ શું કહે છે. પ્રભુપાદ કે જેમ તમે કોઈ શૈક્ષણિક સંસ્થામાં પ્રવેશ કરો છો તો તમે સંસ્થાના નિયમો અને નિયમન માટે તમારી જાતને શરણાગતિ નહીં કરો તો તમે સંસ્થા દ્વારા આપેલા જ્ઞાનનો લાભ કેવી રીતે મેળવી શકો છો. તો આપણે કોઈ સંસ્થામાં જાય, ધારો કે કોઈ કોલેજ હોય તો એમાં, અથવા તો કોઈ ફેક્ટરી કે ફર્મ હોય એમાં આપણે જોબ માટે જાય અથવા સ્ટડી માટે જઈએ તો એના અમુક રૂલ્સ રેગ્યુલેશન હોય કે આ ટાઈપનો યુનિફોર્મ પહેરવાનો, આટલા સમયે બ્રેક હોય, આટલા સમયે છુટ્ટી હોય, આટલી લીવ મળશે, આટલું તમને પગાર મળશે. તો એ આપણે જેના નીતિ નિયમો હોય તો એનું પાલન કરવું પડે. તો આપણે જે સંસ્થાનું નીતિ નિયમનું પાલન ન કરીએ ને તો થોડાક સમયમાં તમને આપી દે કે તમે અહીંથી છૂટા, અથવા તો કોલેજમાંથી તમને રેસ્ટિગેટ કરી દે કે હવે તમે જાઓ, તમે નીતિ નિયમ નહીં પાડો તો નહીં ચાલે, તો તમે એનો જ્ઞાનનો લાભ મેળવી શકો નહીં. તો એવી જ રીતે આપણું આ છે આધ્યાત્મિક જગત. તો આમાં પણ આપણે આવીએ તો નીતિ નિયમનું પાલન કરવું જ પડે. એ તો કંઈક ડિગ્રી મેળવવી હોય અથવા તો પગાર લેવું હોય તો ભૌતિક જગત માટે આપણે નીતિ નિયમનું પાલન કરીએ. તો આધ્યાત્મિક આપણે તો કૃષ્ણના શરણે જવું છે, એમના ધામમાં જવું છે, તો નીતિ નિયમનું પાલન તો કરવું જ પડશે. તો દરેક જગ્યાએ જ્યાં તમે કંઈ પણ પ્રાપ્ત કરવા માંગતા હો ત્યાં તમારે નિયંત્રણ થવું પડશે અથવા તમારે નિયમો અને નિયમન માટે શરણાગતિ લેવી પડશે. જો તમે આ વર્ગના નિયમો અને નિયમોનું પાલન ન કરો તો જ જ્ઞાન પ્રાપ્ત કરવું શક્ય નથી. તો જો આપણે નિયમો પાલન નહીં કરીએ તો જ્ઞાન પ્રાપ્ત નહીં થાય. જો આપણે એક માળા જપ નહીં કરીએ તો કૃષ્ણ ભક્તિ આપણા હૃદયમાં જાગૃત નહીં થાય. જો મંગળા આરતી નહીં કરીએ, નરસિંહ આરતી, તુલસી આરતી નહીં કરીએ તો ભગવાનના ધામમાં નહીં જઈ શકીએ. તો આપણે નક્કી કરી લેવાનું કે આપણે જવું છે કે નથી જવું. બરાબર ને? જવું હોય તો હજી સવાર પડી જ છે, ઉઠી જાવ અને લાગી જાવ કૃષ્ણ ભક્તિમાં. હવે વૈષ્ણવ સંસ્કૃતિનો સાર. તો સમર તથ્ય સતતમ વિષ્ણુ વિષ્મ તથેન જાતુષિત સર્વે વિધિ નિષેધો સ્યુર એતયોર એવ કિમ કરો. તો આ શ્લોક છે ને એ ચૈતન્ય ચરિતામૃત મધ્ય લીલામાંથી લીધેલો છે. અને એના વિશે પ્રભુપાદજી કહે છે કે કૃષ્ણને હંમેશા યાદ રાખવાના અને તેમને ક્યારેય ભૂલવાના નહીં. તો આપણે ભૂલી ક્યારે જઈએ ખબર છે તમને લોકોને? આપણે સુખમાં હોય ને કે જ્યારે આપણને કાંઈ પણ દુઃખ ન હોય, એકદમ કમ્ફર્ટ ઝોનમાં આવી જાય ને તો ભગવાન ભૂલાઈ જાય. દુઃખમાં હોય ત્યારે તો આપણે જાતા જ હોય કે ભગવાન મને આમ તકલીફ છે, બચાવી લો, ભગવાન તમે આમ કરશો તો હું આટલું અર્પણ કરીશ, આપણે માનતા કરીએ, બાધા કરીએ. પણ સુખ આવે ને એટલે ભગવાન ભૂલાઈ જાય. પછી કોઈ દિવસ આપણે ભગવાનને યાદ ન કરીએ. પછી જ્યારે ફરીથી દુઃખી થાય ને ત્યારે વળી યાદ આવે કે આ વખતે આમ પ્રોબ્લેમ થયો હતો ને તો ભગવાને મને બચાવ્યો, તો આ વખતે ચલો હું ભગવાનને યાદ કરું. તો એવું નહીં કરવાનું, ક્યારેય ભૂલવાના નહીં. બીજું છે શાસ્ત્રમાં ઉલ્લેખિત તમામ નિયમો અને પ્રતિબંધો આ બે સિદ્ધાંતોના સેવક છે. તો બીજું શું છે કે શાસ્ત્રોમાં લખેલા હોય બધા નિયમો અને પ્રતિબંધ, એટલે ડુ એન્ડ ડોન્ટ, શું કરવું જોઈએ એ બધા નિયમો પાલન કરવાના અને શું ન કરવું જોઈએ એ બધા પ્રતિબંધો પાલન કરવાના. તો આ બે સિદ્ધાંતો છે એને આપણે હંમેશા યાદ રાખવા જોઈએ. નિષ્કર્ષ એ છે કે કોઈએ એવી રીતે કાર્ય કરવું
કે તે હંમેશા કૃષ્ણને યાદ રાખશે અને કોઈએ કૃષ્ણને ભૂલી જવાય એવા કાર્યો કરવાનું ટાળવું જોઈએ. આ બે સિદ્ધાંત કૃષ્ણ ભાવનામૃતની મૂળ પરિભાષા છે. તો કૃષ્ણને હંમેશા યાદ રાખવાના, સૂતા, બેસતા, ચાલતા, જમતા બધી જ જગ્યાએ કૃષ્ણ હોવા જોઈએ. અને જ્યાં કૃષ્ણ ન હોય અથવા તો કૃષ્ણ આપણને યાદ ન આવે એવી જગ્યાએ જવાનું ટાળવું અથવા તો એવું કાર્ય કરવાનું નહીં. અત્યારે તો લેડીઝ ની ઓલી કીટી પાર્ટી હોય, મૂવી હોય, બરાબર, તો 3 કલાક સુધી મૂવીમાં બેસે તો ત્યાં કૃષ્ણ યાદ આવે ન આવે, તો એવી જગ્યાએ જવાનું નહીં, એવું કાર્ય કરવાનું નહીં. લેડીઝ ની કીટી પાર્ટી હોય તો એમાં બધી ગપસપ ચાલતી હોય, પેલી આમ ને પેલી આમ ને પેલું આ ફેશન ના ક્લોથ આવેલા છે, જનરલી એવી જ ટોક થતી હોય, તો એમાં ક્યાંય કૃષ્ણ હોય નહીં, કૃષ્ણની બાદ બાકી જ હોય. અને જો આપણે કૃષ્ણ ભાવનામૃતમાં હોય અને આપણે કૃષ્ણની વાત કરીએ ને તો એ લોકોને ગમે નહીં, એ લોકો આપણી વાત સાંભળે નહીં. તો એનાથી બેટર એ છે કે એવી જગ્યાએ જવું નહીં. એના બદલે 2-3 માળા જપ કરી લો, ભગવદ્ ગીતા, ભાગવતમ, કૃષ્ણ એ કોઈ બુક વાંચી લેવી અને એવી રીતે કૃષ્ણને યાદ કરવા. તો આ મૂળ પરિભાષા છે, આપણે એને ભૂલવું ન જોઈએ. હવે વૈષ્ણવ સંસ્કૃતિનો સાર. આ યુરોપિયન અને અમેરિકન વિદ્યાર્થીઓની જેમ કેટલીક વાર તેઓ સદાચારના સિદ્ધાંતોને અપનાવી શકતા નથી, જેમ કે તેની ભલામણ કરવામાં આવે છે. પરંતુ તે વાંધો નથી, કારણ કે તેઓએ સમર્પિત કર્યું છે, તેઓએ કૃષ્ણ માટે પોતાનું જીવન બલિદાન આપ્યું છે. તેઓ સાધુ છે, તેમને સાધુનો આદર આપવો જોઈએ, કારણ કે કૃષ્ણ સિવાય તેમની બીજી કોઈ સેવા નથી. તો કેટલી વાર યુરોપિયન કે અમેરિકન વિદ્યાર્થી હોય તો એ વિદ્યાર્થી લાઈફ હોય તો એટલી બધી એને ફેસિલિટી અવેલેબલ ન હોય, તો એ આ સિદ્ધાંતો બધા છે એ ફોલો ન કરી શકતા હોય. એટલે આપણે લોકો એમ કહેતા હોય કે એ લોકો તો આમ નથી કરતા, ફોરેન તો આમ નથી કરી શકતા, તો એ અજાણતા આપણાથી વૈષ્ણવ અપરાધ થઈ જતો હોય. તો પ્રભુપાદજી જે કહે છે કે એમાં વાંધો નથી, કે 1 કે 2 કંઈક મિસ્ટેક થઈ જતી હોય એમનાથી, કે ફૂલફિલ આખું જે ક્રાઇટેરિયા છે ન થતો હોય તો વાંધો નહીં, કેમ કે એમને આખું જીવન અર્પણ કરી દીધું છે, બરાબર. આપણાથી તો થોડું કઈ નથી થતું, તેમને આખું જીવન અર્પણ કરી દીધું છે, તો આપણે એનો સાધુ તરીકે આદર કરવો જોઈએ, કારણ કે એમને કૃષ્ણ સિવાય બીજી કોઈ પ્રકારની સેવા નથી, એકમાત્ર કૃષ્ણની જ સેવા છે. હંમેશા સેન્ટરમાં કૃષ્ણને જ રાખેલા હોય છે. હવે સમય અને સ્થળ. તો આનું બેસ્ટ ઉદાહરણ છે ભીષ્મ પિતામહ, કે ભીષ્મ પિતામહ જ્યારે બાણ સૈયા ઉપર પડેલા મહાભારતના યુદ્ધ વખતે, તો ત્યારે એમને દર્શન કરીને મળવા માટે ભગવાનના કેટલા બધા અવતારો આવેલા ખબર છે ને, આપણે પરશુરામ, કૃષ્ણ, પછી વેદ વ્યાસજી, નારદજી. તો એ સમય એમને એટલા બધા બાણ વાગેલા, એમને કેટલું બધું પેઇન થતું હોય, તો એ ભૂલી નથી ગયા વૈષ્ણવ સદાચાર. એ બધાને પ્રણામ કરે છે, બધાની સ્તુતિ કરે છે, બરાબર, અને બધાને એકદમ રિસ્પેક્ટ થી બોલાવે છે. એવું નહીં ભગવાન આજ તો મને બહુ પેઇન થાય છે, આજ હું તમને પ્રણામ નહીં કરું, તો એવું નથી હોતું એમના ઓલામાં. અને એ એવો સ્થળે નથી જોતા કે આ તો યુદ્ધ ભૂમિ છે ને હું તો કૌરવોનો સેનાપતિ છું, હું આવી રીતે થોડો આમને પ્રણામ કરું. એ બધા ઋષિ મુનિઓ છે, બધાને એકદમ આદરથી પ્રણામ કરે છે. અને કેટલી સરસ મજાની ભીષ્મની સ્તુતિ છે, આપણે જોયું ને ભાગવતમમાં, તો કેટલા સરસ શબ્દ છે, કેટલી ભગવાન આમ જરા પણ કચાશ નથી મૂકતા કે ભગવાનની પ્રાર્થના કરવામાં. તો એ આદર્શ વૈષ્ણવ છે, આવા આપણે વૈષ્ણવ બનવાનું છે, ને ભીષ્મ પિતામહ પાસે આપણે આ શીખવાનું છે. હવે નિષ્ણાંત ધર્મવાદી સમય અને સ્થળની દ્રષ્ટિએ ધાર્મિક સિદ્ધાંતોને કેવી રીતે સમાયોજિત કરવા તે સારી રીતે જાણે છે. જો આપણે ધાર્મિક સિદ્ધાંતવાદી હોય એને સમય અને સ્થળ કઈ રીતે અનુકૂળ છે એ પ્રમાણે થોડુંક એડજસ્ટ કરતા હોય છે. અને સમય અને સ્થળની દ્રષ્ટિએ ધાર્મિક સિદ્ધાંતોના ગોઠવણ દ્વારા વિશ્વના મહાન આચાર્ય અને ધાર્મિક ઉપદેશો અથવા સુધારકોએ તેમના ધ્યેયને ચલાવ્યું. વિશ્વના જુદા જુદા ભાગોમાં જુદી જુદી આબોહવા અને પરિસ્થિતિઓ છે, અને જો ભગવાનના સંદેશોનો ઉપદેશ આપવા માટે કોઈએ તેની ફરજો નિભાવવી પડે તો તે સમય અને સ્થળની દ્રષ્ટિએ વસ્તુઓને સમાયોજિત કરવામાં નિષ્ણાંત હોવો જોઈએ. જો અમુક દેશ હોય તો અહીંયા ગરમ આબોહવા, ધારો કે ભારત છે તો અહીંયા ગરમી વાળું છે, તો અહીંયા આપણે તુલસીજી સરસ મજાના થાય છે, તો આપણે એના રોજ ભગવાનને ભોગમાં પાંદડા અર્પણ કરી શકીએ, પછી આપણે શાલિગ્રામ ભગવાનને પર્ણ અર્પણ કરી શકીએ. તો એવી રીતના કેનેડા છે
અમેરિકા છે ત્યાં ઠંડી છે તો ત્યાં એટલા તુલસીજી ઉત્પન્ન થતા નથી, તો એ લોકો શું કરે છે કે સૂકવી દે છે અને એ સુકેલા પાંદડા હોય એ અર્પણ કરે છે, અથવા તો રિપીટેશન કરે છે, એક પર્ણ પેલા ધરાઈ દે પછી વોશ કરીને પાછું ફ્રીજમાં રાખી દે પાછું બીજી વાર ધરાવી દે. તો એ એવી રીતે સમય અને સ્થળને કઈ રીતે એડજસ્ટ કરવું અને કઈ રીતે સદાચારને ફોલો કરવા એના નિષ્ણાંતો હોવા જોઈએ. તો કોઈએ ચોક્કસ સમય, દેશ અને સગવડતાઓને ધ્યાનમાં લેવી પડશે. ભારતમાં જે અનુકૂળતા છે તે પશ્ચિમી દેશમાં અનુકૂળ ન હોઈ શકે. જેઓ ખરેખર આચાર્યની લાઈનમાં નથી અથવા જેમને વ્યક્તિગત રીતે આચાર્યની ભૂમિકામાં કેવી રીતે કાર્ય કરવું તે વિશે કોઈ જાણકારી નથી, તે ભારતની બહારના દેશોમાં ઇસ્કોન આંદોલનની પ્રવૃત્તિની બિનજરૂરી ટીકા કરે છે. તો જો આપણે પેલા જોયું એમ કે આપણે અહીંયા ગરમી છે બરાબર, અને ત્યાં ઠંડી છે પશ્ચિમી દેશોમાં, તો ત્યાં તુલસી પત્ર એટલા નથી થતા, તો આ લોકો કેવી રીતે એમની ટીકા કરતા હોય કે આવું તો થોડું ચાલે, જ્યારે આપણે ભોગ ધરાવીએ ત્યારે ફ્રેશ જ તુલસીનું પત્ર એમાં અર્પણ કરવું જોઈએ. આવું રિપીટ કરીએ તો ન ચાલે. પણ એને ખબર નથી હોતી કે ત્યાંની પરિસ્થિતિ કેવી છે, ત્યાં વાતાવરણ કેવું છે. તમે એકવાર ત્યાં જઈ અને કરી તો જુઓ, પછી તમને ખબર પડશે. તો આપણે આવી રીતના ટીકા કરવી ન જોઈએ, બીજા ભલે બહારના લોકો કરતા હોઈએ. તો હકીકત એ છે કે આવા વિવેચકો કૃષ્ણ ચેતનાને ફેલાવવા માટે વ્યક્તિગત રૂપે કંઈ પણ કરી શકતા નથી. જો એ ખાલી માત્ર ટીકા જ કરતા હોય, બીજું કઈ ન કરતા હોય, આપણે એમને કહીએ ને કે જપ કરો છો તો જવાબ ન દે, વાત ટાળી દે. આપણે કઈ મંદિરે જાઓ છો તો હા ક્યારેક જાઓ વર્ષમાં 1-2 વખત બરાબર, અથવા તો એ પણ નહીં. અને કાંઈ પરિધાન ન હોય, તિલક ન હોય, કાંઈ રીડિંગ ન હોય, કાંઈ પણ ન હોય, તો એ કાંઈ કરતા નથી, ખાલી માત્ર ટીકા જ કરે છે. જો કોઈ જાય અને ઉપદેશ આપે, બધા જે જોખમો લેતો હોય અને સમય અને સ્થળ માટે તમામ વિચારણાને મંજૂરી આપે, તો તે હોઈ શકે કે પૂજાની રીતમાં પરિવર્તન આવે, પરંતુ તે શાસ્ત્ર અનુસાર ખામીયુક્ત નથી. તો જો એ જે માણસ કરે છે, ભક્ત છે, એ પશ્ચિમી દેશમાં રહેતો હોય તો આપણા જેટલી પૂજા વ્યવસ્થિત રીતે ન થઈ શકતી હોય, થોડુંક ખામીયુક્ત હોય, પણ શાસ્ત્ર અનુસાર એ ખામીયુક્ત નથી, કેમ કે સ્થળ અને સમય પ્રમાણે બધે રીત રિવાજો અલગ અલગ હોય છે. તો આપણે એ સમજવું જોઈએ અને જે આપણા ફોરેનના ડિવોટીઝ હોય એનો આદર કરવો જોઈએ, નહીં કે એમની ટીકા કરવી જોઈએ. બરાબર. હવે છે નિયમ આગ્રહ. તો નિયમ અને આગ્રહ આ બે શબ્દથી નિયમ આગ્રહ બને છે. તો નિયમ એટલે તો આપણને ખબર છે બરાબર, શું કરવું એ નિયમ, અને આગ્રહ શબ્દનો અર્થ શું છે તો કે સ્વીકારવાની ઉત્સુકતા. અને બીજું છે અગ્રહ એટલે સ્વીકારવામાં નિષ્ફળતા. તો નિયમ સાથે આગ્રહ જોડીએ તોય નિયમ આગ્રહ બને, અને નિયમ સાથે અગ્રહ જોડીએ તો પણ નિયમ આગ્રહ બને. તો આ બે શબ્દોમાંથી કોઈ પણ ના ઉમેરા દ્વારા નિયમ આગ્રહ શબ્દની રચના થાય છે. જો તો નિયમ એટલે રૂલ્સ ખબર પડી ગઈ આપણને. હવે આગ્રહ એટલે શું તો કે સ્વીકારવાની ઉત્સુકતા. તો આપણે કહીએ ને કે ભોગ અર્પણ કરીને પછી જ જમવાનો, તો અમુક લોકો કેવા હોય ડિવોટી, આમ સ્ટીક હોય કે ગમે એટલા બીમાર હોય અને એકાદશી હોય તો કે હું તો મેડિસિન નહીં જ લઉં, મારે તો નિર્જળા એકાદશી છે. તો એવા સ્ટીક થાય તો પછી એને એકાદશી ક્યાં જાય, હોસ્પિટલમાં, અને કઈ પણ જપ પણ ન થઈ શકે, અને બોટલ ને એવું બધું એને એડમિટ કરવા પડે અને ચડાવવું પડે. તો એવા એકદમ સ્ટીક નહીં થવાનું. અને અગ્રહ તો કે સ્વીકારવામાં નિષ્ફળતા. તો કે ભક્તિ સદાચારમાં એવું કીધું છે, તિલક કરવાનું, છપા કરવાની, કંઠી ધારણ કરવાની, ડુંગળી લસણ નહીં ખાવાનું. તો કે સારું ચાલો ને હું કાલથી જપ કરીશ, હવે આજ નથી કરવું. વળી કાલ થાય ને એટલે કે હવે હું કાલથી કરીશ, આજે નથી કરવું. તો એવું નહીં હોવું જોઈએ. તો એ છે નિષ્ફળતા. તો આપણે એકદમ સ્ટીક નથી થવાનું અને એકદમ લિબરલ નથી રહેવાનું, પણ બેની વચ્ચેનો રસ્તો છે એ આપણે સ્વીકારવાનું છે. કે એકાદશી હોય અને બીમાર હોય તો મેડિસિન લેવામાં કઈ વાંધો નથી, અને જે આપણે પરિસ્થિતિ અનુકૂળ હોય તો જે આપણે આજથી સ્ટાર્ટ કરવાનું છે એ કરવાનું છે, પછી કાલ ઉપર નહીં છોડવાનું. તો આ નિયમ આગ્રહ. હવે નિયમ આગ્રહના પરિણામો.
તો કે શીલ પ્રભુપાદના નિયમ આગ્રહની ટિપ્પણી વાંચો. સ્ટુડન્ટ હેન્ડબુક છે, એમાં પેજ નંબર 6 અને 7 પરિણામો દર્શાવતો એક સ્ટીક કરો. પ્રચારના ખર્ચે વૈષ્ણવ સંસ્કૃતિથી સંબંધિત શાસ્ત્રીય નિયમ સાથે વધુ જોડાણ. તો કે એકદમ વધુ જોડાણ ન હોવું જોઈએ, આપણે કહીને કે સ્ટીક પણ ન હોવું જોઈએ. અને વૈષ્ણવ સંસ્કૃતિની સંબંધિત શાસ્ત્રીય નિયમોની અવગણના. તો આપણે જે વૈષ્ણવ સંસ્કૃતિના નિયમો કીધા છે કે મંગળા આરતી કરવાની, નરસિંહ આરતી, તુલસી આરતી, એ બધું કરવાનું, તો એની અવગણના પણ નહીં થવી જોઈએ. 100% આપણે એનું ફોલો કરવાનું, જેનું સહેલાઈથી પાલન થઈ શકે. જો આપણી પરિસ્થિતિ અનુકૂળ હોય, આપણાથી થઈ શકે એવું હોય, તો આપણે 100% એ કરવું જ જોઈએ. પણ એકદમ જડ વલણ આપણું નહીં હોવું જોઈએ કે મારે આ કરવું છે એટલે કરવું જ છે. ગમે તે રીતે આપણે બીમાર હોય તો કે ભોગ લગાડ્યા વગર તો હું જમું જ નહીં, પણ ત્યાં આપણે હોસ્પિટલમાં ક્યાં ભોગ લગાડવા જઈએ, બરાબર? તો ભોગ લગાડ્યા વગર ક્યારેક જમવું પડે તો આપણે માનસિક ભોગ લગાડી અને જમી શકીએ. જો પ્રભુપાદજીના એક શિષ્ય છે ને, એને પ્રભુપાદે આટકટી ખંડ, કે જ્યાં એકદમ વસ્તી જ નથી, ત્યાં મોકલેલા, બરાબર? કે કેટલાય આવા હોય ને કે અઘોરી હોય કે એકદમ હોય લોકો, સાધુ લોકો, એ ત્યાં તપ કરતા હોય, તો કે કદાચ એમને જો એવા એરિયામાં એ બુક ડિસ્ટ્રીબ્યુશન કરવા માટે જાય અને ત્યાં એ લોકોને બુક આપતા હોય કે ચાલો એ તપ કરીને કંટાળે કદાચ, અને એમાં ભગવદ્ ગીતાના 2-3 પેજ ફેરવી લે અને જો એ ભગવાનના શરણે આવી જાય તો એમનો ઉદ્ધાર થઈ જાય. એવા ઉદ્દેશ્યથી એકદમ જે કહેવાય ને કે લાઈફ એકદમ ત્યાં જીવી બહુ અઘરી હોય એવી જગ્યાએ ભક્તો છે એ બુક ડિસ્ટ્રીબ્યુશન માટે જતા હોય છે. તો ત્યાં ખોરાક મળવાનો જ નથી, બરાબર? ઘઉં છે કે કાંઈ અનાજ નથી મળવાનું, કાંઈ વસ્તુ નથી મળવાની, તો એ લોકો શું કરે? અમે તો વૈષ્ણવ છીએ, અમે તો આમ ન જ કરીએ. તો ત્યાં જે પણ અવેલેબલ હોય એ એને ખાવું પડે. અને પ્રભુપાદજી એની છૂટ આપે છે, તમે ગમે તેમ કરો પણ કૃષ્ણ ભાવના અમૃતને ફેલાવો અને તમારામાં કૃષ્ણની ભક્તિ કરો. તો આપણે એટલું સ્ટીક ન થવું જોઈએ. જો લિબરલ પણ નહીં થવાનું અને કન્ઝર્વેટિવ પણ નહીં થવાનું, બેયની વચ્ચેનો રસ્તો અપનાવવાનો. તો શું કે છે પ્રભુપાદજી? મારે આ મિશન કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર કરવો છે, તેથી હું નિયમો અને નિયમન સાથે બહુ જોડાયેલો નથી. જો પ્રચાર છે એ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર? નિયમો અને નિયમન તો આપણે પાડવાના જ છે, પણ એટલા સ્ટીક નહીં. પરંતુ હું પ્રચાર કાર્ય સાથે જોડાયું છું, તેથી આ નિયમ આગ્રહ પણ કૃષ્ણ ભાવનામૃતની વિરુદ્ધ છે. નિયમ અગ્રહ અહીંયા કીધું છે. અને જ્યારે તમે એકદમ અનુકૂળ પરિસ્થિતિમાં હો અને જો તમે નિયમો અને નિયમનનું પાલન ન કરો તો તે પણ કૃષ્ણ ભાવનામૃતની વિરુદ્ધ છે. તો પરિસ્થિતિ અનુકૂળ હોય, આપણે પહેલા જ કીધું, તો આપણે નિયમનું પાલન કરવું જ જોઈએ. જો ન કરી તો એ કૃષ્ણ ભાવનામૃતની વિરુદ્ધ છે. પણ આઈ થિંક આપણે અહીંયા કાંઈ પણ એવી કપરી પરિસ્થિતિ નથી કે આપણે પાલન ન કરી શકીએ, તો આપણે 100% પાલન કરવું જ જોઈએ. હવે વૈષ્ણવ શિષ્ટાચારનું પાલન કરવું અને તેનું રક્ષણ કરવું એ ભક્તની લાક્ષણિકતા છે. તો ભક્તની પહેચાન જ છે વૈષ્ણવ શિષ્ટાચાર, એનું પાલન અને રક્ષણ. એક વખત છે ને એક ભક્ત હતો પ્રભુપાદનો, એ રશિયન અથવા અમેરિકન, આઈ થિંક રશિયન, ખબર નથી મને ખાસ. તો એ ભક્ત છે ને એને પ્રભુપાદજી એમ કે છે કે તમે ચીનમાં જાઓ પ્રચાર માટે. એટલે પેલો ભક્ત કે મને તો ત્યાંની લેંગ્વેજ આવડતી નથી. હવે લેંગ્વેજ ન આવડે તો આપણે કઈ રીતે બુક ડિસ્ટ્રીબ્યુશન કરીએ અથવા તો પ્રીચિંગ કરીએ? તો એ કઈ રીતે કૃષ્ણ ભાવનામૃતનો ત્યાં ફેલાવો કરે? એટલે પ્રભુપાદજી કે કાંઈ વાંધો નહીં, તારે લેંગ્વેજ શીખવાની જરૂર નથી. તારા જે આચાર છે ને, આચરણ, એના ઉપર એ જોઈને બીજા લોકો છે ને એ તારા તરફ એટ્રેક્ટ થશે અને તારા જેવું વાણી વર્તન કરવા માંડશે. તો આ છે સદાચારની અગત્યતા. તો વૈષ્ણવ શિષ્ટાચારની જાળવણી એ ભક્તની આભૂષણ છે, ભક્તની ઓળખ છે. જો કોઈ શિષ્ટાચારના નિયમોનું ઉલ્લંઘન કરે છે તો લોકો તેની મજાક ઉડાવે છે અને આ રીતે એ આ જગત અને પરલોક બંનેમાં પરાજિત થાય છે. શિષ્ટાચારનું પાલન કરીને તમે મારા મનને તૃપ્ત કર્યું છે. તો આપણે કેટલી વાર તિલક કરીએ, સરસ કપડાં ધોતી પહેરીએ, માતાજી હોય તો સાડી પહેરે, પણ પછી એવું કંઈક બોલે અથવા તો એવો વ્યવહાર કરે ને તો લોકો એની મજાક ઉડાવતા હોય. મોઢે તો કે ન કે, પણ પાછળથી મજાક ઉડાવતા હોય કે તિલક કરે છે, આટલી કંઠી પહેરે છે, આટલી માળા કરે છે, તોય એના આચરણમાં તો કઈ ફેર પડ્યો નહીં. તો લોકો એવી રીતના મજાક ઉડાવે છે. તો આ જન્મમાં આ જગત છે
ભૌતિક એમાંય આપણે હસીનું પાત્ર બનીએ અને જ્યાં સુધી આપણું આચરણ શુદ્ધ ન થાય ત્યાં સુધી આપણે ભગવાનના લોકમાં ન પહોંચી શકીએ, તો બંને લોકમાં આપણે પરાજિત થઈએ. પણ આપણે એવું નથી કરવાનું, આપણે શિષ્ટાચાર શીખવાના છે. અને પ્રભુપાદજી અહીં કીધું છે એના શિષ્યોને કે મનને તૃપ્ત કર્યું, તો એવી રીતે આપણે મનને તૃપ્ત કરવાનું છે. તેથી અમે કેટલાક આદર્શ પુરુષો, કૃષ્ણ ભાવના ભાવિત પુરુષો, તેમનું ચારિત્ર, તેમના વર્તન, તેમના જીવન ના આદર્શ ધ્યેયને બનાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. જો કેટલાક આદર્શ પુરુષો હોય કૃષ્ણ ભાવના ભાવિત, કોણ? તો કે આપણા ગુરુ મહારાજો છે ને, એ બધા એવા હોય. આમ કેટલું સરસ એમનું બોલતા હોય, એકદમ સરસ એમનું ચરિત્ર હોય, એમનું વર્તન, એમનું જીવન જીવનાના આદર્શ ધ્યેય આપણે આમ જોઈ એમના દર્શન કરીએ ને તો આપણે થોડીક વાર તો આમ એકદમ ખુશ થઈ જાય, અલૌકિક આમ આનંદ જ દિવ્ય હોય ખાલી એક ઝલક માત્રથી. તો આપણે એના જે ધ્યેય છે એને આપણે એના જેવું બનવાનું ટ્રાય કરવાની છે. કે તો જેમણે કૃષ્ણ ભાવનામૃતને ગંભીરતાથી લીધું છે, તો કોણે લીધું છે? તમે લોકોએ, બરાબર. અને આપણે સર્વે, એટલે જ આપણે અહીંયા ભક્તિ સદાચારના ક્લાસમાં ઉપસ્થિત થયા છીએ. તો તેઓ આદર્શ પુરુષ હોવા જોઈએ, તો આપણે આદર્શ પુરુષ બનવાનું છે. આપણે આ બધું શીખવાનું છે અને તેમનું વર્તન જોઈને સમાજને ઓછામાં ઓછો ફાયદો તો થશે, સમાજને ફાયદો થશે. જો આપણે ભક્તિ સદાચાર શીખશું, વૈષ્ણવ સદાચાર, આપણે કઈ રીતે બેસવું, કઈ રીતે ઉઠવું, કઈ રીતે જમવું, ભોગ અર્પણ કરવો, બધા જે શિષ્ટાચાર આચાર છે એ આપણે શીખી અને આપણે એ ડે બાય ડે ની લાઈફમાં ફોલો કરશું, તો લોકો છે આપણને જોશે અને આપણે પણ કોકના આદર્શ બનીશું. બરાબર. અત્યારે આપણે આપણા ગુરુ મહારાજને આદર્શ માનતા હોય, જય પતાકા સ્વામીજી મહારાજ છે, એમની સરસ એક ઘટના કે એકદમ હસતા મુસ્કુરાતા, ગમે એટલી બધી એમની હતી ધન સંપત્તિ, બધું મૂકી અને પ્રભુપાદજી પાસે આવી ગયા કે હું તમારી જ સેવા કરીશ, મારે બધું ભૌતિક જગતમાં નથી રહેવું. પણ પ્રભુપાદજી કે છે કે નહીં, અત્યારે મારે એક જરૂર છે ઇન્કમની, તો તમે જોબ કરો, કે આપણી પાસે એક મઠ જ છે, આપણે આપણો ફેલાવો કરવાનો છે, આપણે ઇસ્કોનનો ફેલાવો કરવાનો છે. તો જય પતાકા સ્વામીજી મહારાજ છે એ પાર્ટ ટાઈમમાં વેઇટરની જોબ કરતા હોય છે અને એકદમ ખુશ હોય પોતાની જ ધૂનમાં. તો કરોડપતિ માણસ, કોઈ મિલિયોનર હોય છે, એ રોજ એ રેસ્ટોરન્ટની મુલાકાતે આવે અને આમને જોઈને રોજ પૂછે કે તમે કેમ આટલા ખુશ છો એમ. તો એના વર્તન, એના વાણી, એના વ્યવહારથી એટ્રેક્ટ થાય છે. અને નહીતર કેવું હોય કે ઓલા એટલા મિલિયોનર લોકો હોય ને, તો એમ વેઇટરને ઇગ્નોર કરતા હોય, સરખું એની સાથે વર્તન ન કરતા હોય. પણ આમનો વાણી વર્તનથી એની સાથે વાત કરે છે અને એમને પૂછે છે અને ધીમે ધીમે એ પણ કૃષ્ણ ભાવનામાં આવી જાય છે. તો એવું આપણું વર્તન હોવું જોઈએ, એવું આપણો વ્યવહાર, આપણો એવા સદાચાર હોવા જોઈએ કે બધા લોકો આપણને પૂછે કે તમે આ શું કરો છો, કેમ તમારામાં આટલું બધું પરિવર્તન થઈ ગયું. બરાબર. તો આપણે પણ કોકના આદર્શ બનીએ. હવે સંગીત, તત્વજ્ઞાન, આધ્યાત્મિક સંસ્કૃતિ અને વ્યક્તિગત વર્તન દ્વારા આ કૃષ્ણ ભાવનામૃત ચળવળ ભક્તોના આદર્શ પાત્રમાં પરિણમે છે. તો આદર્શ પાત્ર આપણે બનવું તો છે, કોઈકનું આદર્શ, બરાબર. આપણે નક્કી તો કરી લીધું કે ચાલો દીપ્તિ માતાજીએ સરસ આપણને કીધું, તો આપણે આદર્શ બનવું છે. પણ કઈ રીતના બનશું? તો કે સંગીત, તો સંગીત એટલે કીર્તન, સંકીર્તન આપણે મંદિરમાં થતા હોય છે ને સરસ મજાના. પછી તત્વજ્ઞાન, ફિલોસોફી, આપણા જે છે આપણો સંઘ ઇસ્કોન, એની ફિલોસોફી શું છે એ જાણીએ. પછી આધ્યાત્મિક સંસ્કૃતિ, તો આપણે ઉત્સવો હોય છે, બરાબર. અને કેટલી વખત આપણે જન્માષ્ટમી કે એવું કઈ હોય ને, તો આપણા ટેમ્પલમાં સાંસ્કૃતિક કાર્યક્રમો પણ હોય છે. અમુક ભગવાનની લીલા હોય એ બધા પ્લે તરીકે ભજવતા હોય છે, કે અમુક નાના નાના પ્રસંગો હોય એ ભજવતા હોય છે. અને વ્યક્તિગત વર્તન, તો સદાચાર, એના દ્વારા કૃષ્ણ ભાવનામૃત ચળવળમાં ભક્તના આદર્શ પાત્રમાં પરિણમે છે. આ તમામ સ્વર્ગીય યોગદાન એક સાથે મળી અને પશ્ચિમી લોકોના જીવનમાં ચોક્કસપણે મોટો ફેરફાર લાવશે. તો આ બધા યોગદાનો છે
કે બધા મળી અને પશ્ચિમના લોકોમાં મોટો ફેરફાર આવશે. આ ક્યારે પ્રભુપાદજીએ કીધું હતું? 1968માં. અને અત્યારે આપણે જોઈએ છીએ કે કેટલા બધા ફોરેનર ડિવોટી છે એ એકદમ દઢ અટલ રીતે ઈસ્કોનને ફોલો કરે છે. આપણે માયાપુર વૃંદાવન જઈએ ને તો એ લોકો એકદમ વ્યવસ્થિત સાડી પહેરેલી હોય માતાજીએ, પ્રભુજીએ ધોતી કુર્તો, અને આપણે પણ જેટલું ફોલો ન કરી શકીએ એટલી ચુસ્ત રીતે એ સદાચારને ફોલો કરતા હોય છે અને ભગવાનની સેવા ભક્તિ કરતા હોય છે. કેટલા લોકો એની બધી સંપત્તિ મૂકીને અહીંયા આવી ગયા હોય છે. તો પ્રભુપાદજીએ જે ત્યારે કીધેલા હતા શબ્દો કે જીવનમાં ચોક્કસપણે મોટો ફેરફાર લાવશે, તો એ અત્યારે આપણે જોઈએ છીએ કે એ ફેરફાર થઈ ગયો છે. તો એક છે કે ભક્તિ સદાચાર. તો સદા એટલે હંમેશા માટે, બરાબર? સદા એટલે સદ, સારા, હંમેશા માટે અથવા સારા. અને આચાર એટલે આચરણ. આપણે કહીએ ને કે વિચાર એવા આચાર, કે આચાર એવા વિચાર, એ કંઈક છે. તો આચાર એટલે આચરણ. તો સારા આચાર કઈ રીતે આપણે રહેવું એ ખાસ અહીં શીખવાનું છે. અને શ્રદ્ધ કે હર ઘડી હંમેશ ક્યારે એ ભૂલી નહીં જવાનું. આપણે ભીષ્મ પિતામહનું સરસ ઉદાહરણ જોયું ને કે એટલી બાળ સયા ઉપર હતા તોય એમને સદાચારનો ત્યાગ કરેલો નહોતો. તો આપણે આ જે કોર્સ છે એમાં મેઇન એ જ શીખવાનું છે કે આપણે સારા વૈષ્ણવ બનીએ અને ભગવાનની નજીક જઈએ. તો અહીં હું મારી વાણીને વિરામ આપું છું. ધન્યવાદ, તમે બધાએ શાંતિપૂર્વક મને સાંભળી, અને ખૂબ ખૂબ આભાર તમારો બધાનો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. માતાજી. અને હરે કૃષ્ણ માતાજી, લાઈવ ઓફ કરી દેજો.